એ કોઈ દી ઘટપણમાં તમને નોખા નહીં કાઢે બાપના. હા, અત્યારથી છોકરાને આવું શીખવાનું ને સ્ટેજમાં આવા કલાકારોને. અને હું તો એમ કહું છું, સ્ટેજમાં ફાળો હાલતો તો એને 500 રૂપિયા દેવાના, વગાડવાળા ગાવાળા બેઠે એના ખિસ્સામાં 500 નખો. આવું શીખવાડો છોકરા. ભીખલાલ આનો ફોન આવ્યો હમણાં, અસત્ય માતાજીના આમ બજરંગદાસ બાપા નામ કઈ ખોટું નહીં બોલો. આને મને બપોરે ફોન કર્યો, પણ કે બેઠું ગાય નંદા આવ્યા છો ક્યાં બોટાદ, શું કામ છે કે તેલનો ડબ્બો લાવો. હું થોડો તેલ વાળો તો તેલના ડબ્બા લાવ. બોલો હમણાં ફોન કરો. ભાઈ એક બે નામ લઈ ગયા છે મારો બાપુજી, બે નામ. પછી સીધો નામ ખસી જાવ, ફાટ બની જાવ. બે નામ આપી દઉં. અમારો આજનો કાર્યક્રમ જે છે એ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી તરફથી આપણે ગાંધીનગરના સહયોગથી આપણે કાર્યક્રમ મળેલો છે ભીમરાત ગામના. એટલે આપણે એકવાર ભીખાભાઈ પહેલા વાત તો કરી છે, પણ છતાં આપણે ગુજરાત સંગીત નાટક અકાદમીના પંકજભાઈ ભટ્ટને આપણે એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ કાર્યક્રમ તમારા ગામની અંદર ત્રીજો કાર્યક્રમ છે. કોરોના વોરિયરમાં જેમને સેવા કરી છે એનું સન્માન કર્યું. મેં ભીખાલાલે તેના ગામમાં 3 વાર પ્રોગ્રામ કર્યા, અમારો સન્માન નહીં કરો? ના ના, પણ તમારો પ્રેમ છે. આ ત્રીજી વખત નગર એક ગામમાં જે માણસ ત્રીજી વખત જાય ને એને કોઈ સાંભળે જ નહીં. તમે અમને ત્રીજી વખત સાંભળો છો, ઘણું ઘણું છે. ધન્યવાદ છે. સુંદર મજાનું ગામ છે, અને સુંદર મજાનું ગામ છે એમ નહીં કહું. એ 2 જણાના નામ આવી જાય પછી છે. સુંદર મજાનું ગામ છે બાય 2 જણાના નામ આપો, ફક્ત 2 જણા. હાલો, એ નાનું મળશે પણ